शहर पास आया हुआ वैसा जामुआ स्थित लैंडफिल साइट पिछले दो दिनों से लगी वैसी आग की दुर्घटना के बाद विवादों में फंसा है, जहां आज वडोदरा शहर कांग्रेस के प्रमुख ऋत्विक जोशी सहित पूर्व विपक्षी नेता चंद्रकांत श्रीवास्तव सहित कांग्रेस आगेवानों द्वारा लैंडफिल साइट की मुलाकात लेते हुए तंत्र पर तीखे प्रहार किए थे। शहर पास आया हुआ वैसा जामुआ लैंडफिल साइट पिछले दो दिनों से लगी वैसी आग की घटना के बाद एक बार फिर चर्चा और विवादों का स्थान बना है, जहां आज वडोदरा शहर कांग्रेस द्वारा ये लैंडफिल साइट की मुलाकात लेते हुए कॉरपोरेशन तंत्र पर कई गंभीर सवाल और मुद्दे उठाने के साथ तीखे प्रहार किए थे। जाहिर सी बात है कि एक बार फिर लैंडफिल साइट पर लगी वैसी आग किन कारणों के चलते लगी है वो एक अभी भी एक रहस्य बना हुआ है, जहां कुदरती या तो फिर जानबूझकर किसी को फायदा करवाने के लिए आग लगी होने की चर्चा ने जोर पकड़ने के बीच आज वडोदरा शहर कांग्रेस के प्रमुख ऋत्विक जोशी, पूर्व विपक्षी नेता चंद्रकांत श्रीवास्तव, काउंसिलर पुष्पाबेन वाघेला सहित आगेवानों द्वारा आज लैंडफिल साइट की मुलाकात ली गई, जहां मीडिया के साथ रूबरू होते हुए वडोदरा शहर कांग्रेस प्रमुख ने तंत्र पर तीखे प्रहार किए थे। जाहिर सी बात है कि कुछ सालों पहले भी यही लैंडफिल साइट पर लगी वैसी आग की घटना काफी दिनों तक चली थी, जो बेकाबू बनते हुए कई दिनों के बाद काबू में आई थी, जहां एक बार फिर ये लैंडफिल साइट पर लगी वैसी आग ने एक बार फिर कई भ्रष्टाचारी धुआं पैदा किया है, जहां किसी को जानबूझकर फायदा करवाने के लिए या तो फिर वैज्ञानिक रूप से इसका अभी तक निकाल नहीं किया जा रहा वैसे मुद्दे उठाने के बीच तंत्र पर तीखे प्रहार किए गए। यहां पर मौजूद वैसे पूर्व विपक्षी नेता चंद्रकांत श्रीवास्तव ने भी किसी को निश्चित रूप से फायदा करवाने के लिए अलग अलग कंपनी के जेसीबी मशीन के साथ यहां पर गाड़ियां घुमाई जा रही है। यहां पर वैज्ञानिक रूप से कचरे का निकाल करना कॉरपोरेशन के लिए मानो एक स्वप्न ही बन चुका है। हर बार सभा के दौरान इसका मुद्दा उठाया जाता है और वैज्ञानिक रूप से कचरा निकाल के लिए आयोजन की भी बड़ी बड़ी बातें की जाती है, लेकिन वास्तविकता यही है कि अभी तक इसका कोई भी वैज्ञानिक रूप से निकाल का आयोजन नहीं किया गया। वैसे गंभीर सवाल उठाते हुए तंत्र पर तीखे प्रहार करने के साथ आने वाले दिनों में जामुआ लैंडफिल साइट के मुद्दे आंदोलन किया जाएगा वैसी भी चेतावनी दी गई थी। हमना 15-20 दिवस पहला पण आ जग्या पर आग लागी छे एनो वीडियो अहींथी अमने मळ्यो हतो अने हमना गईकाले पण जे आग लागी छे, तमे विचार करो कि आटली मोटी जग्यामां अने अहींया पाछळथी हाई टेन्शन लाइन पण जाय छे, तो जो आ आग वधारे लागी जाय अने हाई टेन्शन लाइन जो जती होय तो केटलुं मोटुं नुकसान, कारण के शहेरथी एकदम नजीक छे आ जग्या। ભૂતકાળમાં હમણાં બીજેપીના જે કાઉન્સિલરે જ્યારે કચરા કૌભાંડનો મુદ્દો ઉઠાવ્યો હતો, આમાં અમને શંકા આવી જઈ રહી છે કે એ કૌભાંડની જે તપાસ તો થઈ નથી, કોણ જવાબદાર શું છે એની સામે કોઈની સામે પગલાં લેવામાં આવ્યા નથી, તો શું આ એ ભ્રષ્ટાચાર જે થયો હતો જે બીજેપીના જ કાઉન્સિલર કહેતા હતા એ ભ્રષ્ટાચારને ઢાંકવાનો તો કોઈ કારસો નથી રચાઈ રહ્યો ને, એવી અમને શંકા છે। અને અમે જ્યારે એ તપાસ કરી અધિકારી સાથે વાતચીત કરી તો છેલ્લા 1.5 મહિનાથી જે આનો પ્રોસેસ થવો જોઈએ એ પ્રોસેસ થયો નથી। એવું કહે છે કે ભાઈ જે કોન્ટ્રાક્ટ હતો એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, પણ જો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોય તો નવેસરથી શરૂ કરવું, જે પણ સિસ્ટમ હોય કોર્પોરેશનની એ પ્રમાણે કોઈને પણ એ કામ ચાલુ કરી દેવું જોઈએ, નહીંતર આ તમે જો આગ લાગી છે ગઈકાલે ના કરે નારાયણને કોઈ મોટી હોનારત થઈ જાય તો એના માટે જવાબદાર કોણ? એટલે આના માટે જે પણ અહીંયા અધિકારીઓ છે ને જે આમાં આવતા હોય એ તમામની સામે પગલાં લેવામાં એટલા જોઈએ, કારણ કે આ બહુ મોટું અમને એવું લાગી રહ્યું છે કે કારણ કે બીજેપીના જ કાઉન્સિલરે આક્ષેપો કર્યા હતા પુરાવા આપેલા કે આમાં બહુ મોટું કૌભાંડ છે, તો એ કૌભાંડની તો તપાસ થઈ નથી, એના જો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નથી, તપાસ થઈ નથી અને આગ લાગી છે। આ આગ લાગવાથી જો આ કાલે મૂળી જાય, વડોદરા શહેરનું જે ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ છે એમની પાસે એવા એટલા બધા સંસાધનો પણ નથી, કારણ કે આ એટલી મોટી વિશાળ જગ્યા છે અને આટલી જગ્યાના આગ ઓલવવા માટે વડોદરાના ફાયર બ્રિગેડ પાસે કોઈ સંસાધન નથી, ઉપરથી અહીંયા જે ઓફિસમાં ફાયર બ્રિગેડના સંસાધન રાખ્યા છે એની એક્સપાયરી ડેટ 2011 બતાવે છે। એટલે વિચાર કરો આજે 1000-1200 ટન કચરો જે જગ્યા પર છે અને એ જગ્યા પર શું આ વડોદરા શહેરના જે નગરજનો છે જે નાગરિકો છે એમને આ લોકોને મોતના મોંમાં ધકેલવા છે એવું પ્લાનિંગ કરી રહ્યું છે ભાજપના સત્તા પક્ષો, એવું પ્લાનિંગ કરી રહ્યા છે। શહેરીજનોના જીવ અધ્ધર છે, આ વિસ્તાર તમે જુઓ અહીંથી મકાપુરાય જવાય, અહીંયાથી તરસાલી જવાય, નજીકમાં બધાના મકાનો છે, હાઈ ટેન્શન લાઈન જઈ રહી છે, કાલે મોટી હોનારત થાય તો જવાબદાર કોણ? આના માટે અમે જે મ્યુનિસિપલ કમિશનર છે એમને પણ વાત કરીશું અને કોંગ્રેસ પક્ષ આ બાબતે બિલકુલ ચલાવી નહીં લે અને આ બાબતે અમે આંદોલન કરીશું। હમણાં તો અહીંયા ધુમાડા નીકળી રહ્યા, તમે જોઈ શકો છો કે આખો જે પટ્ટો છે ત્યાં આગ જે ઓલવી છે, નીચે ફાયર બ્રિગેડના બંબા પણ ઊભા છે અને આગ ઓલવાનો જે પ્રયત્ન થયો હજુ ધુમાડા તો નીકળી જ રહ્યા છે, હવે ગરમી પણ વધતી જાય છે એટલે આગ ફરી લાગે
પણ તમે આજે 3-4 બંબાથી અહીં આગ કાબુમાં નહીં આવે. ગઈકાલ રાતની આગ છે, હજુ એની કેટલી જગ્યા તમે જુઓ ધુમાડા ચાલુ છે અને આગ નીકળી રહી છે. તો આના માટે શું પ્લાનિંગ કર્યું છે? ગઈકાલે કોર્પોરેશનમાં અધિકારીઓ, કમિશનર કે મેયર અહીંયા આવીને ગયા, પણ હવે આગળનું પ્લાનિંગ શું? આ આગ પર કાબુ રાખવાનો, ભવિષ્યમાં આવું ના બને એના માટે શું પ્લાનિંગ કર્યું છે? એ બધો પણ બહુ મોટો સવાલ છે. મારી સાથે વડોદરા મહાનગર સેવા સદનના સિનિયર. પહેલી વાત તો આ 20 હેક્ટર જમીન લેન્ડફિલિંગ સાઇડ માટે આપેલી છે. વૈજ્ઞાનિક ઢબે એનો નિકાલ કરવાનું, રોજ એનો પ્રોસેસ કરવાનું, એ 10 વર્ષથી હું સાંભળતો આવ્યો છું. આને કોન્ટ્રાક્ટ આપ્યો, પહેલાં કોન્ટ્રાક્ટ આપે, 2 વખત આગ લાગેલી છે, 2-3 વખત આગ લાગી. જો વૈજ્ઞાનિક ઢબે આનો નિકાલ થતો હોય તો આટલો મોટો ઢગલો થાય? પહેલો પ્રશ્ન એ ઊભો થાય છે. એનો મતલબ એ થયો કે વૈજ્ઞાનિક ઢબે અથવા જે કોન્ટ્રાક્ટ આપ્યું છે એને પ્રોસેસ કર્યો નથી. આ મૂકી અને પૈસા ઉઘરાવવાનો જે ધંધો છે એ વડોદરા શહેરના નગરજનોના હિતમાં બંધ થવો જોઈએ, કે આનાથી અનેક બીમારીઓ ફેલતી હોય છે. અમને જ્યારે ખબર પડી ગઈકાલે આગ લાગી રાત્રે, અમે જોવા આવ્યા છે, અમે ગયા વખત બી જોવા આવ્યા હતા. અહીંના જે ગામના લોકો છે, અહીંના જે સોસાયટીના લોકો છે, આગ લાગવાથી એટલા હેરાન થઈ ગયા છે. એમના સ્વાસ્થ્ય જીવના જોખમે અમે એ લોકો અહીંયા જીવે એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. એટલે લેન્ડ ફિલિંગ સાઇડની અંદર આટલા મોટા હેક્ટરની જગા આપ્યા પછી પણ જો પ્રોસેસ ના થતો હોય અને ખાલી વાર્તાઓ થતી હોય, કોઈનો જેસીબી મૂકે, કોઈનો જેસીબી મૂકે, અને રૂપિયા કમાવાના જે ધંધા ચાલી રહ્યા છે એ બંધ થવા જોઈએ, પ્રોસેસ થવું જોઈએ, આનો નિકાલ થવો જોઈએ, અને લોકોનો સ્વાસ્થ્ય સારો રહે એ પ્રમાણેનું વર્તન, ઉપર પાણીની ટેન્કરો હોવી જોઈએ જેથી આગ લાગે તાત્કાલિક બુઝાવી શકાય, એવી કોઈ ટેન્કર દેખાવામાં આવતી નથી. એટલે લોકોને મરવા દેવા, કચરામાં કૌભાંડો કરવા, એ તો એમના સભા સાથી સદસ્ય જ કહે છે, કૌભાંડો કરવા અને નગરજનોને હેરાન કરવાનો આ ધંધો ચાલ્યો છે એ બંધ થવું જોઈએ. અમારી કોંગ્રેસ પાર્ટી, અમારા પુષ્પાબેન છે, અમારા જહાભાઈ છે, અમારા અલકાબેન છે અને તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, પ્રમુખ સાહેબ ઋતિક જોશી છે, એ બધા ભેગા મળીને આ કૌભાંડને ઉજાગર કરી, આના માટે આંદોલન કરી, આ શહેરના નગરજનોના હિતમાં, એમના સ્વાસ્થ્ય સારો રહે એમની માટે લડત આપીશું, એ વાયદો કોંગ્રેસ પાર્ટી કરે છે.